હાલમાં વિશ્વમાં ચકચારી તેવો ચેપી રોગ કોરોના વાયરસ વિશે ગુજરાતના આરોગ્ય કમિશનર જયંતિ રવિએ મીડિયા સમક્ષ હેલ્થ ટિપ્સ વિશે માહિતી આપી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા ગઈકાલે આપ જાણતા હશો કે ભારત સરકારના જે વિદેશ મંત્રાલય છે એમની સાથે પણ સાહેબે પણ વાત કરી છે, અને ખાસ જે આપણા ત્યાં બિઝનેસ અને સ્ટુડન્ટ્સ ઘણા બધા ત્યાં ચાઇના સાથે આપણું પણ વ્યવહાર છે એના લીધે જે આવા સંબંધીઓ હોય કે કોઈ લોકોના બાળકો ત્યાં ભણતા હોય વગેરે એના માટે પણ સરકારે ચિંતા કરી છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટનું જે કંટ્રોલ રૂમ છે, જે સ્ટેટ એમર્જન્સી ઓપરેશન સેન્ટર, ત્યાં આગળ એક ખાસ એક શ્રીમતી તૃપ્તિ વ્યાસ આપણા એક ઓફિસર છે ડેપ્યુટી કલેક્ટર રેન્કના, એમને પણ આના માટે નીમવામાં આવ્યા. એમની સાથે એક શ્રી દેસાઈ કરીને મામલતદાર શ્રી પણ છે, એમને પણ ખાસ આ કામ માટે પણ નિયુક્ત કરવામાં આવ્યા છે કે કોઈને પણ આવા પ્રશ્નો હોય કે કોઈ ચિંતા હોય કે એમના બાળકો કે એમના જે સંબંધીઓ છે મિત્રો છે ત્યાં હોય છે, અને એમને ત્યાંથી અહીંયા લાવવા માટે પણ જે પણ સહકાર સરકાર તરફથી કરવામાં આવશે એ બધી પણ એમને ફેસિલિટેશન કરી આપવામાં આવશે. પણ અહીંયા આવ્યા પછી એમને આવા કોઈ લક્ષણ હોય કે કોઈ પણ ક્વોરન્ટાઇનમાં ઓબ્ઝર્વેશનમાં રાખવાની છે એ બધી જે કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવવાની છે આવી રહી છે, એના માટે આપણા પીએમસીસીમાં બે ડૉક્ટર્સને આપણે નિયત કર્યા છે, એક ડૉક્ટર ઉમંગ મિશ્રા અને ડૉક્ટર પઠાન, એ બંને પણ રાઉન્ડ ધ ક્લોક ત્યાં તમને વારાફરતી કંઈ પણ મેસેજીસ આપવા હોય કે કંઈ પણ તમને ડાઉટ્સ હોય તો મળી શકશે. જે એરપોર્ટ્સ છે, આમ તો ભારત સરકારની હજી સૂચના નથી, છતાં પ્રોએક્ટિવલી ગુજરાત સરકારે એવું કર્યું છે કે જે આપણી અમદાવાદ એરપોર્ટ છે એમાં આપણે બધે આ બધા એરપોર્ટ્સમાં સાઇનેજીસ બેનર્સ પણ લગાવ્યા છે કે કોઈ પણ પેશન્ટ્સ કે પેસેન્જર્સને આવા લક્ષણ હોય જે આપણે સિમ્પટમ્સ બતાવ્યા તો તરત એ સેલ્ફ રિપોર્ટિંગ પણ કરે, અને વધારે આપણે એક મેડિકલ ટીમને પણ ત્યાં અત્યારે બેસાડી દીધા છે કે જેની અંદર એમ્બ્યુલન્સ સાથે મેડિકલ ઓફિસર પણ છે, પેરામેડિકલ સ્ટાફ પણ છે, જેથી કે કંઈ પણ મેડિકલ અસિસ્ટન્સ ત્યાં આવા સંજોગોમાં જોઈએ તો એના માટે પણ સરકાર અને આખી ટીમ આરોગ્ય વિભાગ તત્પર છે કે બિલકુલ અહીંયા અનનેસેસરી પેનિક, લોકો ડરે અને એક ગભરાટ ઊભી થાય એના માટેની કોઈ અવકાશ નથી, જરૂર નથી. હા, પણ એનો અર્થ નથી કે આપણે સાવચેત ન રહીએ. જેટલા પણ બેઝિક હાઇજીનના ક્લેન્લીનેસના અને આવા કોઈ પણ કેસીસ સસ્પેક્ટેડ જે ચાઇના સાથે કનેક્ટેડ હોય આવા આવ્યા હોય એવું કંઈ ધ્યાનમાં આવતું હોય તો આપણે ચોક્કસ એને આપણે સરકારી તંત્ર દ્વારા પણ એમાં દરમિયાનગીરી માટે અનુરોધ કરી શકીએ. ખાસ અમારે આટલું જ પ્રિપેરેડનેસ માટે કહેવું છે. ઓલરેડી આપણા વિદ્યાર્થીઓ જે ત્યાં છે એમના નંબર્સ કે જાણકારી છે એ બધાને પણ ઓબ્ઝર્વેશનમાં રાખવાની વાત જ્યાં આવે છે, અથવા જ્યાં હજી એવા લોકો કે જ્યાં ઓલરેડી ત્યાં ચાઇનામાં છે અને એમના પેરેન્ટ્સ કે એમના વાલીઓ ચિંતામાં હોય તો એ પણ સંપર્ક કરી શકે, અને ડિટેલ્સ આપે તો આપણે વિદેશ મંત્રાલયના પણ સંપર્ક કરીને મહેસૂલ વિભાગ જે આપણી સ્ટેટ રિલીફ કમિશનરની જે સેલ છે એના દ્વારા આ ફેસિલિટેશન કરી આપવામાં આવશે. એટલે જેમ અત્યારે કહ્યું એવા કોઈ કન્ફર્મ્ડ કેસીસ નથી, પણ જે લોકો આવતા હોય અને આવા ધ્યાન પર આવે છે તો એમને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટેની આપણી સમગ્ર તૈયારી છે. એઝ વી સેડ, આપણા બધા જ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ્સ મેડિકલ કોલેજીસમાં વેન્ટિલેટર સહિત આઇસોલેશન રૂમ્સ બધા રેડી જ છે આપણા. એટલું જ નહીં, આપણે ટ્રેનિંગ માટે પણ ઓલરેડી આ બધું અહીંયા હજી આપણે આવે એની પૂર્વ તૈયારી રૂપે છેલ્લા અઠવાડિયાથી આપણે વિડીયો કોન્ફરન્સ પણ બધા ટીમ સાથે કરી છે. આપણી ક્રાઇસિસ મેનેજમેન્ટની જે એક મીટિંગ હોય છે આપણા અધિક નિયામકશ્રીના અધ્યક્ષપણા હેઠળ, કમિશનરશ્રીના અધ્યક્ષપણા હેઠળ, એ જ રીતે અમારી પણ જે આખા સ્ટેટના બધા જ આરોગ્ય તંત્ર સાથેની જે જે ડિપાર્ટમેન્ટલ રિવ્યૂ મીટિંગ્સ જે થાય છે એમાં પણ આપણે કરી છે. એટલે ટૂંકમાં ટ્રેનિંગ અલગ અલગ હોસ્પિટલ્સમાં પણ આપીને બધી ઇક્વિપમેન્ટ બધી ફંક્શનલ છે એ બધી પણ આપણે કરી રહ્યા છીએ, અને આવા આવા જે કેસીસ કોઈ આપણા ધ્યાન પર આવશે તો વી વિલ બી એબલ ટુ અમે એમને હેન્ડલ કરી શકશું વિથ પ્રોપર આઇસોલેશન સેમ્પલ્સ મોકલીને એ બધી કાર્યવાહી કરવામાં આવશે. બેસિકલી ઇટ ઇઝ અગેન અ વાયરલ ડિઝીઝ, એટલે પ્રાઇમા ફેસી આપણે હેન્ડ વોશ, આ છે બહુ સિમ્પલ વસ્તુ, હેન્ડ વોશ આપણે જેટલું રાખીએ એટલું સારું. આપણી ઇમ્યુનિટી બિલ્ડ કરવા માટે જેટલું બને પ્રવાહી પણ ગરમ પાણી અને એવા બધા જે ફ્લુઇડ્સ છે જેટલું લઈએ એટલું સારું, અને આવા સિમ્પટમ્સ હોય તો પણ આપણે જનરલી ખ્યાલ રાખીએ. પણ આ જનરલ જે સિઝનલ ફ્લૂ વગેરે અહીંયા થતું હોય છે એના કરતાં જુદું છે. આમાં કંઈ ચાઇના સાથેનું કનેક્શન હોય, કોઈ ત્યાંથી આવ્યા હોય કે ત્યાંથી, તો પછી ચોક્કસ ઇમિડિયેટલી એમાં જરા પણ ચિંતા, એટલે કંઈ પણ એમાં કેઝ્યુઅલી ન લેતા ઇમિડિયેટલી આવા કોઈ ત્યાંથી કનેક્શન, એટલે ટ્રાવેલ કરીને આવ્યા હોય એવી વ્યક્તિને આવા લક્ષણ, જેમ કે આપણે વાત કરી શરદી હોય,
ઝુકામ હોય કે ગળામાં સોર થ્રોટ વગેરે હોય તો તરત જ કોન્ટેક્ટ કરે. એરપોર્ટ્સમાં જેમ મેં કહ્યું, ભારત સરકારના હજી એવા કોઈ ડાયરેક્શન્સ નથી, છતાં પણ પ્રોએક્ટિવલી ગુજરાત સરકારે એવું કર્યું છે કે સાઇનેજીસ લગાવ્યા છે એરપોર્ટ્સ પર, અને ખાસ કરીને અમદાવાદ એરપોર્ટમાં એક મેડિકલ અસિસ્ટન્ટ્સની ટીમ પણ ત્યાં બેસાડી છે કે જેની અંદર મેડિકલ ઓફિસર પણ છે, પેરામેડિક્સ પણ છે, અને સાથે એક એમ્બ્યુલન્સ કે આવા કોઈ ચાઇના સાથેના કનેક્શનવાળા અહીંયા જો આવે અને આવા સિમ્પટમ્સ હોય તો આપણે ઇમિડિયટલી એમને આઇસોલેશન માટે અને પછી સેમ્પલ લઈને આગળ એ બધી કાર્યવાહી કરી શકીએ.